ગુડ મોર્નિંગ માય ડિયર સ્ટુડન્ટ્સ. આજે આપણે 11 ફિઝિક્સ ચેપ્ટર નંબર 3 લેક્ચર નંબર 5 ઉપર આવીએ અને લેક્ચર નંબર 5માં આપણે ક્વેશ્ચન જોવાનો છે. એક્સપ્લેન વિથ એન એક્ઝામ્પલ ધેટ ધ મેગ્નિટ્યુડ ઓફ ડિસ્પ્લેસમેન્ટ મે બી ઝીરો બટ ધ કરસ્પોન્ડિંગ પાથ લેન્થ ઇઝ નોટ ઝીરો. એટલે આપણે એવું કહી શકીએ કે આપણે એવું એક્ઝામ્પલ આપણે કહેવાનું છે કે એ એક્ઝામ્પલમાં જે છે એનું ડિસ્પ્લેસમેન્ટ જે છે એ શું હોઈ શકે તો ઝીરો હોઈ શકે, બટ એની પાથ લેન્થ જે છે એ પાથ લેન્થ ઝીરો ન હોઈ શકે. હવે એવું કોઈ આપણે એક્ઝામ્પલ લઈએ તો આપણે સમજાવી શકીએ કે ફોર એન એક્ઝામ્પલ, ઇફ ધ કાર સ્ટાર્ટ્સ ફ્રોમ ઓ એન્ડ ગોઝ ટુ પી એન્ડ ધેન રિટર્ન્સ ટુ ઓ. એટલે સમજો એ ઓથી ક્યાં જશે, પી પર જશે, અને પીથી ક્યાં આવશે, ઓ પર આવશે, રાઈટ. હવે સપોઝ મારે આમાં પાથ લેન્થ ફાઇન્ડ આઉટ કરવું હોય તો પાથ લેન્થ એટલે કે ટોટલ ડિસ્ટન્સ ટ્રાવેલ બાય ઓબ્જેક્ટ. ટોટલ ડિસ્ટન્સ ટ્રાવેલ બાય ઓબ્જેક્ટ. હવે ઓ ટુ પી જશો, રાઈટ, ઓ ટુ પી જશો તો એણે કેટલું ડિસ્ટન્સ ટ્રાવેલ કર્યું તો 360 મીટર, રાઈટ. અને પીથી ઓ આવશે તો એ કેટલું ડિસ્ટન્સ ટ્રાવેલ કરશે તો 360 મીટર ટ્રાવેલ કરશે. તો ટોટલ કેટલું થશે તો ઓ ટુ પી અને પી ટુ ઓ જો તમે જાઓ તો 360 + 360 એટલે ટોટલ ડિસ્ટન્સ કેટલું થશે 720 મીટર થશે. ટોટલ કેટલું થશે 720 મીટર થશે. બટ કરસ્પોન્ડિંગ આપણે સપોઝ ડિસ્પ્લેસમેન્ટની વાત કરીએ તો ડિસ્પ્લેસમેન્ટ એટલે કે ચેન્જ ઇન પોઝિશન. ચેન્જ ઇન પોઝિશનની વાત કરીએ તો પહેલાં ઇનિશિયલી એ ઉપર હતો અને ફાઇનલી બી એક આવ્યો ઉપર જ આવ્યો. એનો મતલબ કે અહીંયા તમારી પોઝિશન ચેન્જ ન થઈ, અને પોઝિશન ચેન્જ નહીં થાય એટલે ડિસ્પ્લેસમેન્ટ શું થશે, ઝીરો થશે. તો આ એક્ઝામ્પલમાં ડિસ્પ્લેસમેન્ટ ઝીરો થશે જ્યારે પાથ લેન્થ તમારી પોઝિટિવ આવશે. તો આપણે એવું કહી શકીએ, ફોર એક્ઝામ્પલ, ઇફ ધ કાર સ્ટાર્ટ્સ ફ્રોમ ઓ, goes to P and then returns to O, the final position coincide with the initial position. તમારી જે ફાઇનલ પોઝિશન છે એ જ તમારી શું છે, ઇનિશિયલ પોઝિશન છે. સો ધ ડિસ્પ્લેસમેન્ટ ઇઝ ઝીરો. ડિસ્પ્લેસમેન્ટ તમારું ઝીરો છે. હાવેવર ધ પાથ લેન્થ ઓફ ધીસ જર્ની, બરાબર, પાથ લેન્થની વાત કરીએ તો પાથ લેન્થ ઓફ જર્ની દેટ ઇઝ ઓપી પ્લસ પીઓ. ઓપી તમારું 360 છે અને પીઓ બી તમારું 360 છે, એટલે 360 + 360 ટોટલ તમારું થઈ જશે 720 મીટર થશે. Thus the magnitude of displacement for a course of a motion may be zero. Displacement may become zero, but the corresponding path length is not a zero. એટલે તમારી path length જે છે એ ઝીરો આવશે નહીં. તો path length બરાબર ઓલવેઝ પોઝિટિવ આવશે, જ્યારે ડિસ્પ્લેસમેન્ટ તમારું ઝીરો બી થઈ શકે ઓર નેગેટિવ બી થઈ શકશે. ચાલો, નાવ નેક્સ્ટ ક્વેશ્ચન પર આવીએ. નાવ નેક્સ્ટ ક્વેશ્ચન that is the give the difference between path length and a displacement. Path length means the total distance covered by the moving object is called path length, where the shortest distance between, બરાબર, the shortest distance or a difference in a distance between the final position and initial position is called displacement. So displacement is the change in position between the final position and initial position. Okay, path length always becomes positive, whereas displacement may be positive, may be negative or a zero. So displacement may be positive, negative or a zero possible છે, જ્યારે path length always positive આવે. Path length that is a scalar quantity and a displacement that is a vector quantity. Scalar quantity એટલે આમાં only magnitude important આવશે, જ્યારે vector quantity માં magnitude પ્લસ તમારે ડાયરેક્શનની વાત કરવાની રહેશે. ઓકે, it can be zero for any moving object. It can never be zero. It can never be zero. કોઈ બી દિવસ તમારું મૂવિંગ ઓબ્જેક્ટ માટે પાથ લેન્થ ઝીરો આવી શકશે નહીં. બટ ડિસ્પ્લેસમેન્ટમાં આપણે કહી શકીએ ઇટ કેન બી ઝીરો ફોર અ મૂવિંગ ઓબ્જેક્ટ. ઓકે, હવે સપોઝ એમ સમજી લો કે જો આપણો મોશન લિનિયરની હોય તો ઓલવેઝ પાથ લેન્થ બરાબર એ ડિસ્પ્લેસમેન્ટ કરતાં ગ્રેટર આવે. બટ જો એમ સમજી લો કે મોશન, if the motion is not linear then displacement always less than શું આવશે, પાથ લેન્થ આવશે. મતલબ કે જો મોશન લિનિયર નહીં હોય તો પાથ લેન્થ તમારું ગ્રેટર જ હશે અને ડિસ્પ્લેસમેન્ટ તમારું લેસ જ હશે. ઓકે, લાસ્ટ થિંગ, ફાઇનલ પોઝિશન કેન બી ડિટરમાઇન્ડ
કેન નોટ બી ડિટરમાઇન્ડ બાય પાથ લેન્થ, કેમ કે એ તો ટોટલ ડિસ્ટન્સ ટ્રાવેલ કરે એના પર એને ફાઇનલ પોઝિશન સાથે કોઈ લાગે વળગે નથી. બટ ડિસ્પ્લેસમેન્ટમાં તો આપણે ફાઇનલ પોઝિશન માઇનસ ઇનિશિયલ પોઝિશન કરીએ છીએ. સો ફાઇનલ પોઝિશન કેન બી ડિટરમાઇન્ડ ફ્રોમ ધ ડિસ્પ્લેસમેન્ટ. એટલે અહીંયા તમે ફાઇનલ પોઝિશન જે છે બરાબર કેન બી ડિટરમાઇન્ડ ફ્રોમ શું આવશે? ડિસ્પ્લેસમેન્ટ આવશે. તો પહેલી વસ્તુ તમારે ધ્યાન રાખજો કે પાથ લેન્થ એટલે કે ટોટલ ડિસ્ટન્સ કવર બાય ધ મૂવિંગ ઓબ્જેક્ટ. જ્યારે ડિસ્પ્લેસમેન્ટની વાત કરીએ તો આપણે એવું કહી શકીએ કે ડિફરન્ટ ઇન અ ડિસ્ટન્સ બિટવીન ફાઇનલ પોઝિશન એન્ડ ઇનિશિયલ પોઝિશન. પાથ લેન્થ ઓલવેઝ પોઝિટિવ આવે, જ્યારે ડિસ્પ્લેસમેન્ટ જે છે પોઝિટિવ, નેગેટિવ ઓર ઝીરો આવે. પાથ લેન્થ સ્કેલર ક્વોન્ટિટી છે, ડિસ્પ્લેસમેન્ટ વેક્ટર ક્વોન્ટિટી છે. ઓકે, કોઈ મૂવિંગ ઓબ્જેક્ટ માટે પાથ લેન્થ નેવર બી ઝીરો, બટ મૂવિંગ ઓબ્જેક્ટ માટે આપણે ડિસ્પ્લેસમેન્ટ કેન બી ઝીરો કહી શકીએ. અને જો મોશન લિનિયરની હોય તો સમજો કે પાથ લેન્થ ડિસ્પ્લેસમેન્ટ કરતાં ગ્રેટર જ આવશે. અને પાથ લેન્થથી આપણે ફાઇનલ પોઝિશન ડિટરમાઇન નહીં કરી શકીએ, બટ ડિસ્પ્લેસમેન્ટથી આપણે ફાઇનલ પોઝિશન શું કરી શકીએ? ડિટરમાઇન કરી શકીએ છીએ. ઓકે, તો આ રીતે તમારું ડિફરન્સ બિટવીન પાથ લેન્થ એન્ડ ડિસ્પ્લેસમેન્ટ આવશે. નાવ નેક્સ્ટ ઉપર જઈએ. નાવ નેક્સ્ટ જે છે, ફોર એન ઓબ્જેક્ટ મૂવિંગ ઓન અ સ્ટ્રેટ લાઇન ડ્રો ધ ગ્રાફ એક્સ વર્સિસ ટી. ઓકે, when it is at a race position. તો રેસ પોઝિશન માટે આપણે ગ્રાફ ડ્રો કરવાનો છે એક્સ વર્સિસ ટી. હવે એક્સ જે છે ડિસ્ટન્સ છે અને ટી શું છે? ટાઈમ છે. સપોઝ એમ સમજી લો કે ટાઈમ ગમે તેટલો બી ચેન્જ થાય, બટ તમારું ડિસ્ટન્સ બરાબર ચેન્જ નહીં થતું હોય, 40 હોય, તો તમને કોઈ બી ટાઈમે તમને 40 જો મળતું હોય, હા 40 જો મળતું હોય, તો આપણે એવું કહી શકીએ કે આ રેસ્ટ પોઝિશનમાં છે. તો આપણે એવું કહી શકીએ કે લેટ અસ ફર્સ્ટ કન્સિડર ધ સિમ્પલ કેસ ઇન વિચ ધ ઓબ્જેક્ટ ઇઝ સ્ટેશનરી. ને ઓબ્જેક્ટ સ્ટેશનરી હોય તો આપણે એવું કહી શકીએ ધ ઓબ્જેક્ટ સ્ટેન્ડિંગ એટ એક્સ ઇક્વલ ટુ શું છે? 40. ધ પોઝિશન એક્સ વર્સિસ ટી ટાઈમ દેટ ઇઝ ધ સ્ટ્રેટ લાઇન એન્ડ પેરેલલ ટુ ધ ટાઈમ એક્સિસ. ને અહીંયા તમારું જે આ જે એક્સિસ છે એ તમારું ટાઈમ એક્સિસને શું છે? પેરેલલ છે. તો ટાઈમ એક્સિસને પેરેલલ હોય બરાબર, અને એક્સ વર્સિસ ટીનો જો ગ્રાફ હોય તો આપણે એવું કહી શકીએ ધ ઓબ્જેક્ટ ઇઝ એટ શું છે? સ્ટેશનરી છે. Second thing, if an object moving along the straight line and covers equal a distance in a equal interval of time. જો એમ સમજી લો કે ઇક્વલ ઇન્ટરવલ ઓફ ટાઈમમાં ઇક્વલ ડિસ્ટન્સ ટ્રાવેલ કરતો હોય તો આપણો ગ્રાફ આ રીતે સ્ટ્રેટ હશે. કેમ કે તમે જોઈ શકો કે ટાઈમ સાથે એક્સની વેલ્યુ જે છે બરાબર શું થાય છે ખબર? ઇન્ક્રીઝ થાય છે. બરાબર, ટાઈમ સાથે એક્સની વેલ્યુ શું થતી જાય તમને? બરાબર ઇન્ક્રીઝ થાય. અને ઇન્ક્રીઝનો રેટ બી શું છે? સેમ છે. એ ઇન્ક્રીઝનો રેટ સેમ છે એટલે આપણે એવું કહી શકીએ કે ઇક્વલ ડિસ્ટન્સ ટ્રાવેલ ઇન અ ઇક્વલ ઇન્ટરવલ ઓફ ટાઈમ. ને આ મોશનને આપણે યુનિફોર્મ મોશન બી કહી શકીએ, અને આની વેલોસિટી જે છે એ પોઝિટિવ બી આવી શકશે. પણ એમ સમજી લો કે જો આપણે ગ્રાફ ડિસ્કેન્ડિંગ રાખીએ તો ગ્રાફ ડિસ્કેન્ડિંગ રાખીએ તો અહીંયા ઇક્વલ ઇન્ટરવલ ડિસ્ટન્સમાં એટલે ઇક્વલ ટાઈમ ઇન્ટરવલમાં એણે ડિસ્ટન્સ તો ટ્રાવેલ કર્યું છે, બટ આ જે તમારું ડિસ્ટન્સ જે છે બરાબર, સોરી, આ જે તમારું ડિસ્ટન્સ છે ડિસ્ટન્સ કન્ટિન્યુઅસલી શું થાય છે? ડિક્રીઝ થાય છે. ડિક્રીઝ થાય છે એટલે યુનિફોર્મ મોશન તો કહેવાશે, બટ આની વેલોસિટી નેગેટિવ થશે. મેં શું કહેવા માગું છું એ સમજો. ઉપરનો ગ્રાફ જે છે, હા ઉપરનો જે ગ્રાફ જે છે એસ્કેન્ડિંગ ગ્રાફ છે, ને એસ્કેન્ડિંગ ગ્રાફમાં આપણે એવું કહી શકીએ કે ટાઈમ સાથે એક્સની વેલ્યુ ઇન્ક્રીઝ થાય, એટલે અહીંયા વેલોસિટીની વેલ્યુ શું આવશે? પોઝિટિવ, ને ગ્રાફ તમારો યુનિફોર્મ હશે. એ જ રીતે અહીંયા તમે જો જોશો તો વિથ રિસ્પેક્ટ ટુ ટાઈમ એક્સની વેલ્યુ શું થાય? ડિક્રીઝ થાય. ને એક્સની વેલ્યુ ડિક્રીઝ થાય તો તમારી વેલોસિટી શું આવશે? ડિક્રીઝ થશે. બીજું, અહીંયા ડિક્રીઝ થવાનો રેટ સેમ છે, કેમ કે ગ્રાફ આપણો સ્ટ્રેટ લાઇન છે ને, તો ડિક્રીઝ થવાનો રેટ સેમ છે. અને ડિક્રીઝ થવાનો જો રેટ સેમ હોય તો આપણે એવું કહી શકીએ કે વેલોસિટી જે છે વેલોસિટી શું આવશે? નેગેટિવ આવશે. ઓકે, એન્ડ લાસ્ટ થિંગ, ઇફ ધ ઓબ્જેક્ટ કવર ડિફરન્ટ ડિસ્ટન્સ ઇન અ ડિફરન્ટ ટાઈમ ઇન્ટરવલ, તો તમારો ગ્રાફ જે છે આ રીતે ગમે તે રીતનો કર્વ હશે. બરાબર, ગમે તે રીતનો કર્વ હશે તો અહીંયા તમને પરફેક્ટ ટાઈમ નહીં મળશે કે કેટલા ટાઈમમાં એણે કેટલું ડિસ્ટન્સ ટ્રાવેલ કર્યું. તો જ્યારે નન યુનિફોર્મ હશે તો નન યુનિફોર્મનો ગ્રાફ તમને આ રીતેનો મળશે. નીચેનું બરાબર તમારે ગ્રાફ ડ્રો કરવાનો નથી. તો આટલા ગ્રાફનું આપણે અન્ડરસ્ટેન્ડિંગ કર્યું. તો જો તમે જોશો
તો અહીંયા આપણને બરાબર કેટલા ગ્રાફ ડ્રો કરવાના હતા. તો વેન ઇટ ઇઝ એટ અ રેસ પોઝિશન, એટ અ રેસ પોઝિશને જે છે આપણો ગ્રાફ જે છે એ ટાઈમના ગ્રાફને શું હશે, પેરેલલ હશે. બરાબર. બીજું, વેન ઇટ ઇઝ મૂવિંગ વિથ અ કોન્સ્ટન્ટ વેલોસિટી વિથ અ પોઝિટિવ ડાયરેક્શન એન્ડ વેન ઇટ ઇઝ મૂવિંગ વિથ અ કોન્સ્ટન્ટ વેલોસિટી વિથ અ નેગેટિવ ડાયરેક્શન. જ્યારે પોઝિટિવ ડાયરેક્શન હશે ત્યારે આપણો ગ્રાફ એસ્કેન્ડિંગ હશે, અને જ્યારે નેગેટિવ ડાયરેક્શન હશે ત્યારે આપણો ગ્રાફ શું હશે, ડિસ્કેન્ડિંગ હશે. અને વેન પરફોર્મ નોન યુનિફોર્મ મોશન, ત્યારે આપણો ગ્રાફ જે છે આ રીતે ગમે તે રીતેનો કર્વ હશે. તો આ રીતે આપણે બરાબર શું કરી શકીએ, તો ગ્રાફ થ્રુ એ એક્સપ્લેનેશન કરી શકીએ છીએ. સો આઈ હોપ યુ કેન અન્ડરસ્ટેન્ડ ધીસ વિડીયો. ઇફ એની ડાઉટ કમ, પ્લીઝ ઇન્ફોર્મ મી. I will try to explain you. Thank you very much. Bye.